Hello students, good morning to everyone. Today we are learning about FY BCom semester 1 and the subject is Entrepreneurship 1. This is our lecture number 7, part 7. So today we are discussing about chapter number 5. Theories of Entrepreneurship. Today we are discussing about chapter number 5, that is Theories of Entrepreneurship. And the question of today is, explain the behavioral principle of entrepreneurship of Kunkel. Kunkel is an economist. Explain behavioral principle of entrepreneurship of Kunkel. Okay, so now we are going to the answer. But before the answer, we have to understand what is the behavioral principles or what is other kinds of principle need in entrepreneurship. ઉદ્યોગ સાહસિકતાની અંદર સિદ્ધાંતોની જરૂરિયાત શા માટે ઉદ્ભવે છે તેની આપણે ચર્ચા કરીએ. તો સિદ્ધાંત અનેક પ્રકારના હોય છે. ઇકોનોમિસ્ટ, અર્થતંત્ર, જે લોકો અર્થશાસ્ત્રની ઉપર કાર્ય કરીને અમુક તાર્કિક વિશ્લેષણો તૈયાર કરે છે જેના આધાર ઉપર સિદ્ધાંતોની રચના થાય છે. યસ, ઉદ્યોગ સાહસિક એક એવું પરિબળ છે જેની અંદર તમારે હાર્ડવર્કની જરૂરિયાત પડે છે, સાથે એક્સપિરિયન્સ એટલે અનુભવની જરૂરિયાત પડે છે. અધરવાઇઝ તમારે પાસ્ટના કોઈ બી એક્સપિરિયન્સ હોય એટલે કે તમને કોઈ બી અનુભવ હોય ભૂતકાળનો, તો તે અનુભવના આધારે પણ ઘણું બધું શીખવા મળે છે. અને સાથે સાથે અનુભવી વ્યક્તિઓ, એક્સપિરિયન્સ પીપલ અરાઉન્ડ યુ, ઉદ્યોગ સાહસિક જે વ્યક્તિ છે જેને ભૂતકાળનો અનુભવ છે અથવા તો તેની પાસે જે બિઝનેસ એજ્યુકેશન ઓર નોલેજ એ પ્રકારનું નોલેજ જાજુ છે, તો તે લોકોએ કોઈકને કોઈક સિદ્ધાંતો આધારિત કાર્ય કર્યું હશે અથવા તો પોતે કોઈ પણ આયોજન કરીને કાર્ય કર્યું હશે, તો તેનો આપણને સારો અનુભવ મળી રહે છે. સો એક પ્રકારનો આપણે તેને સપોર્ટ કહીશું. યસ, બિહેવિયર, વર્તન, અહીંયા કોઈ પણ ઇન્ડિવિજ્યુઅલ વ્યક્તિના વર્તનની વાત નથી થતી, પરંતુ તમે બિઝનેસને આગળ લઈ જવા અને બિઝનેસનો મેઇન મોટિવ છે કે વધુમાં વધુ પ્રોફિટ આપવું અને લોકો સુધી પહોંચવું, તો આ સિદ્ધાંતને પહોંચી વળવા માટે થઈને તમે એની પાછળ કેવું બિહેવિયર રાખો છો. બિહેવિયરલ પ્રિન્સિપલ, તમારો સિદ્ધાંત, જે વર્તણૂક સિદ્ધાંત છે એ કઈ રીતે કાર્ય કરે છે તે આપણે જોવાનું છે. સો નાવ લેટ્સ ગો ઓન ટુ ધ કુંકલ્સ બિહેવિયરલ પ્રિન્સિપલ. કુંકલ છે એક ઇકોનોમિસ્ટનું નામ છે, અર્થશાસ્ત્રી છે. તેનું આપણે જણાવવામાં આવેલ બિહેવિયરલ પ્રિન્સિપલ છે તેના આપણે પોઈન્ટ્સ જોશી. ઇન 1965 જ્હોન એચ કુંકલ નામના અર્થશાસ્ત્રી છે, તેણે પોતાનો એક લેખ જે છે પ્રસિદ્ધ કરેલો જેનું નામ છે વેલ્યુઝ એન્ડ બિહેવિયર ઇન ઇકોનોમિક ડેવલપમેન્ટ. આર્થિક વિકાસની અંદર વર્તન અને મૂલ્ય, તો આ લેખની અંદર તેણે પોતાનો સિદ્ધાંત રજૂ કરેલો. તો સિદ્ધાંત નંબર 1 છે સ્ટ્રક્ચર રિલેટેડ ટુ અ ફિક્સ્ડ લિમિટ. આઈ અગેન રિપીટ, પ્રિન્સિપલ નંબર 1, સ્ટ્રક્ચર રિલેટેડ ટુ અ ફિક્સ્ડ લિમિટ. એ પોઈન્ટની અંદર જોઈએ, એન્ટરપ્રિન્યોર ઇઝ કન્સિડર્ડ અ ડેવિયન્ટ ઇન ધ પ્રોસેસ ઓફ ઇકોનોમિક ડેવલપમેન્ટ. ગતિશીલ એન્ટરપ્રિન્યોર કેવો વ્યક્તિ છે કે ગતિશીલ વ્યક્તિ છે, તેને બધા સિદ્ધાંતોને ધ્યાનમાં લઈને પોતે આગળ વધે છે. ધ મેઇન ડિટરમાઇનિંગ ફેક્ટર ઓફ પાથ ડેવિએશન, પથદર્શક તરીકેનું મુખ્ય પરિબળ શું છે, ઇઝ અ સોશિયલ સ્ટ્રક્ચર.
જે સામાજિક સંરચના છે, વિચ કીપ્સ પીપલ્સ બિહેવિયર ઇન અ લિમિટ, તે માણસના વર્તનને એક મર્યાદાની અંદર રાખે છે. અને જો બીજા શબ્દોમાં કહીએ તો, ઇન અધર વર્ડ્સ, લિમિટ હેઝ બીન ડિસાઇડેડ ઇન ધ સોસાયટી દેટ પીપલ ઓફ સમ સ્પેસિફિક કાસ્ટ કેન ડુ સ્પેસિફિક એક્ટિવિટી ઇન ધ સોસાયટી, યસ, એકોર્ડિંગ ટુ ધ કાસ્ટ. બિહેવિયર, વ્યક્તિનું બિહેવિયર કેવું હોવું જોઈએ તે માટેનો એક સિદ્ધાંત જે આની અંદર દર્શાવે છે કે ભાઈ, ડિસાઇડેડ, અમુક જે કાસ્ટની અંદર આપણે વિચારીએ છીએ કે લોકોની વિચારસરણી કેવી છે, તો લોકોની વિચારસરણીને મર્યાદિત રાખવા માટે થઈને આ એક સિદ્ધાંત કાર્ય કરી રહ્યો છે. એન્ડ ધીઝ લિમિટ કેન નોટ બી ક્રોસ્ડ ઓર ડિસઓબેડ. તો આ લિમિટ જે છે, ક્રોસ પણ મીન્સ કે તેને વટાવી બી નથી શકતા, ઓર ડિસઓબેડ, તેનું પાલન કરવા માટે મનાઈ પણ નથી કરી શકતા. સો આ પ્રકારની જે લિમિટેડ સ્ટ્રક્ચર આપણે કહીએ ધંધાની અંદર, એ ફોર એક્ઝામ્પલ આપણે આનું ઉદાહરણ ધંધાની અંદર લીધું કે ભાઈ, જે કોઈ પણ એક્ટિવિટીઝ છે એને પ્રોપરલી આપણે કન્ડક્ટ કરી શકીએ, અને મેનેજમેન્ટનો તે એકદમ ઇમ્પોર્ટન્ટ પાર્ટ કહી શકાય છે. નાઉ ધ પ્રિન્સિપલ નંબર ટુ, સ્ટ્રક્ચર ઓફ ડિમાન્ડ. માર્કેટની અંદર ડિમાન્ડ જે ક્રિએટ થયેલી હોય, અથવા તો પ્રોડક્ટની ડિમાન્ડ ક્રિએટ કરવામાં આવે, એનું સ્ટ્રક્ચર આપણે કઈ રીતે તૈયાર કરવું. સ્ટ્રક્ચર શેના રિલેટેડ? તો કે ટુ અ ફિક્સ લિમિટ ઇન બિઝનેસ ફિલ્ડ ઇઝ બેઝિકલી કનેક્ટેડ વિથ સોશિયલ એન્ડ કલ્ચરલ મેટર્સ. યસ, જે ડિમાન્ડ છે, ડિમાન્ડ એવું ફેક્ટર છે જે ડિરેક્ટલી સોસાયટી સાથે કનેક્ટેડ છે. ફોર એક્ઝામ્પલ, કોઈ બી ઉદ્યોગ સાહસિક દ્વારા કોઈ બી વસ્તુનું પ્રોડક્શન કરવામાં આવે, એ પ્રોડક્શનની ડિમાન્ડ, હાઉ ટુ ક્રિએટ ધ ડિમાન્ડ ઇન ધ માર્કેટ, હાઉ ટુ મેક સ્પેસ ઓફ ધેટ પ્રોડક્ટ ઓન ઇન ધ માઇન્ડ ઓફ કન્ઝ્યુમર, દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. યસ, અને તમે એવું કહી શકશો, સારી ક્વોલિટી અને રીઝનેબલ પ્રાઇસ, જો આ બે વસ્તુ માઇન્ડમાં રાખીને કોઈ બી પ્રોડક્ટનું પ્રોડક્શન કરવામાં આવે અને તે પ્રોડક્ટ માર્કેટની અંદર ફોર ધ ગેઇન, ફોર ધ સાઇડ ઓફ કન્ઝ્યુમર, આપણો નફો તો એની અંદર સંકળાયેલો છે, પણ સામે જો આપણે કન્ઝ્યુમરના ફાયદાનું વિચારશી તો આ પ્રોડક્ટ ઇન ફ્યુચર દેટ ઇઝ રિયલી રિયલી મેટર ટુ ધ ઇકોનોમિક ડેવલપમેન્ટ ઓલ્સો. યસ, બટ સમ કાઇન્ડ ઓફ પોલિસીઝ, ગવર્મેન્ટ રૂલ્સ રેગ્યુલેશન રિગાર્ડિંગ ડેવલપમેન્ટ, સમહાઉ અમુક અમુક રીતે ક્યારેક આપી અફેક્ટ કરે છે, જેના કારણે તમને આની અંદર નાના મોટા ફેરફાર જોવા મળે છે. જે પ્રોડક્ટ કન્ટિન્યુ થાય છે માર્કેટની અંદર તે મેન્ટેન નથી કરી શકાતું. અને અ પર્સન્સ બિહેવિયર કેન બી મેડ એન્ટરપ્રાઇઝિંગ વિચ પ્રમોટ્સ એન્ડ ડેવલપ્સ એન્ટરપ્રિન્યોરશિપ. કસ્ટમરના માઇન્ડની અંદર આ પ્રોડક્ટ જો એક વખત બેસી જાય છે તો તમારે એ વસ્તુને પ્રમોટ કરવાની જરૂરિયાત ઓછી ઉદ્ભવે છે, જેની પાછળનું કારણ છે કે કન્ઝ્યુમર તમારી જે પ્રોડક્ટ છે એને એક વખત પસંદ કરી લેશે તો એનું પ્રમોશન આપોઆપે કસ્ટમર દ્વારા જ જનરલી થતું હોય છે. સપોઝ કોઈ વ્યક્તિ કોઈ બી સારી પ્રોડક્ટ યુઝ કરતો હોય અને એને કોઈ પણ પ્રકારના પ્રોબ્લેમની અંદર એ વસ્તુ ઉપયોગી થતી હોય, તો કાલ સવારે કોઈ સેમ વ્યક્તિ એ જ પ્રોબ્લેમ સાથે વ્યક્તિને મળશે તો પહેલો વ્યક્તિ તરત જ એ વ્યક્તિને આ પ્રોડક્ટ સજેસ્ટ કરશે. યસ, સો તમારું 50% પ્રમોશનનું કામ તમારી સારી પ્રોડક્ટ જ કરી દે છે. સો ધ સ્ટ્રક્ચર ઓફ ડિમાન્ડ તમે કઈ રીતે ક્રિએટ કરો છો, દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. આગળ વાત કરીએ તો પોઈન્ટ નંબર 3, ઓપોર્ચ્યુનિટી સ્ટ્રક્ચર રિલેટેડ ટુ બિઝનેસ. પ્રિન્સિપલ નંબર 3, ઓપોર્ચ્યુનિટી સ્ટ્રક્ચર રિલેટેડ ટુ બિઝનેસ. ઓકે, નંબર 3 છે ઓપોર્ચ્યુનિટી સ્ટ્રક્ચર. તકનું નિર્માણ તમે કઈ રીતે કરો? ધંધાની અંદર તમારે એક તકનું નિર્માણ કરવું પડે છે.
કે જેના લીધે જે આપણી પ્રોડક્ટ છે જે મેક્સિમમ આપણે કસ્ટમર સુધી કઈ રીતે પહોંચાડી શકીએ. આપણી પાસે ગ્લોરિયસ ચાન્સ છે જેની અંદર ઓપોર્ચ્યુનિટી સ્ટ્રક્ચર રિલેટેડ ટુ બિઝનેસ કઈ કઈ વસ્તુ ઇન્ક્લુડ કરે છે. આપણે જોઈએ કેપિટલ પ્રોવિઝન, મૂડી અંગેની જોગવાઈ કે ભાઈ એનું પ્રમાણ કેટલું રાખવું જોઈએ એકોર્ડિંગ ટુ ધ માર્કેટ સ્ટ્રક્ચર, સ્કિલ, સ્કિલ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. સેના રિગાર્ડિંગ? તો કે ભાઈ ટેકનિક્સ એન્ડ મેનેજમેન્ટ, ટેકનિકલ એસ્પેક્ટ છે એના રિલેટેડ સ્કિલ તમારામાં હોવી જરૂરી છે. હાઉ ટુ ગેટ ધ પ્રોપર મેનેજમેન્ટ ઓફ ધેટ બિઝનેસ યુનિટ, તો મેનેજમેન્ટની સ્કિલ પણ આની માટે તમારામાં હોવી ખૂબ જ અગત્યની છે. નેક્સ્ટ આવે છે પ્રોડક્શન મેથડ. યસ, તમે કઈ પ્રકારની ઉત્પાદન પદ્ધતિ છે જેનો ઉપયોગ કરો છો? ઘણી બધી ઉત્પાદન પદ્ધતિ માર્કેટની અંદર અવેલેબલ છે, તો બિઝનેસ યુનિટની અંદર એ બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે તમારે પ્રોડક્શન કોસ્ટ જે છે નીચી લાવવી હોય અને પ્રોફિટનું માર્જિન સારું એવું રાખવું હોય તો પ્રોડક્શન મેથડ તેમાં ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે. ધેન અવેલેબિલિટી ઓફ લેબર, મજૂરોનું પ્રમાણ, મજૂરો જેટલી જરૂરિયાત પ્રમાણે છે એટલા મળી રહે છે, રોજમદારો છે જરૂરિયાત પ્રમાણે મળી રહે છે. યસ, અવેલેબિલિટી, પણ મજૂર એટલે અહીંયા વાત થાય છે એક સ્કિલ લેબરની, કેમ કે ટેકનિકલ મેટર છે તો મશીનરી ઉપર કામ કરી શકે તેવા સક્ષમ કામદારોની આમાં ખૂબ જ સારી એવી જરૂરિયાત પડે છે. તો ઇન્ડસ્ટ્રીયલ યુનિટની વાત થાય છે અહીંયા. ધેન માર્કેટ સ્ટ્રક્ચર. યસ, જો સૌથી અગત્યનો પોઈન્ટ છે માર્કેટ સ્ટ્રક્ચર. તમે કોઈ બી વસ્તુનું પ્રોડક્શન અથવા તો તમે બિઝનેસ સ્ટાર્ટ કર્યા પહેલાં સેના પર સ્ટડી કરો છો? તો કે વોટ વિલ બી ધ ડિમાન્ડ ઓફ પ્રોડક્ટ ઇન ધ માર્કેટ, માર્કેટની અંદર પ્રોડક્ટની ડિમાન્ડ કેટલી છે. વોટ વિલ બી ધ ટ્રેન્ડ ઓફ ધેટ પ્રોડક્ટ, કઈ પ્રકારની વસ્તુનો ટ્રેન્ડ, કઈ પ્રકારનું માણસની મનોવૃત્તિ છે, વલણ છે, કઈ પ્રકારની પ્રોડક્ટ માર્કેટની અંદર અવેલેબલ છે. ધેન ઓલ્સો પ્રોવાઈડ ટ્રેનિંગ ઓપોર્ચ્યુનિટી. આ એક બહુ અગત્યની વસ્તુ છે કે તમે જે લેબર, જે કર્મચારીઓ હોય છે તે બિઝનેસ યુનિટની અંદર કાર્ય કરતા હોય છે, ઘણીવાર નવા કર્મચારી આવે, અધરવાઇઝ પ્રોડક્શન મેથડ નવી આવે, તો તેની માટે ટ્રેનિંગ ખૂબ જ આવશ્યક પરિબળ કહી શકાય. ટ્રેનિંગ દ્વારા એક પ્રેક્ટિકલ એજ્યુકેશન મેથડ, ટ્રેનિંગ ઇઝ કોલ્ડ પ્રેક્ટિકલ એજ્યુકેશન મેથડ, કે જેના દ્વારા લેબર છે એના માઇન્ડમાં આખો કોન્સેપ્ટ બેસે છે કે કઈ રીતે કાર્ય કરવું, જેના લીધે તમે વધુ સારી રીતે તેની પાસેથી કાર્ય લઈ શકો છો અને મજૂરને પણ તે કાર્ય કરવા માટે થઈને નોલેજ મળે છે. સો ટ્રેનિંગ ફેસિલિટી ઓલ્સો અવેલ વેરી ઇમ્પોર્ટન્ટ થિંક. એસ્ટાબ્લિશમેન્ટ એન્ડ મેનેજમેન્ટ ઓફ ઇન્ડસ્ટ્રીયલ યુનિટ્સ, જે પણ આપણું બિઝનેસ યુનિટ છે તેની અંદર એકોર્ડિંગ ટુ ધ ટાઈમ પાસ્ડ આઉટ, સમય પસાર થતો જાય છે એમ એમ ડેવલપમેન્ટ જોવા મળે છે. યસ, શરૂઆતનું લેવલ રિસ્ક પણ હોય છે, ક્યારેક નુકસાન પણ જાય છે, ખોટ પણ આવે છે. યસ, પણ આ બધા સ્ટેપને કવર કરીને, આ બધા સ્ટેપને ઇન્શ્યોર કરીને જે વ્યક્તિ આગળ જતા આ ભૂલોમાંથી કંઈક ને કંઈક શીખે છે તો તેનું મેનેજમેન્ટ સ્કિલ, પ્લાનિંગ સ્કિલ એન્ડ જેનો પ્રોફિટ મોટિવ જે હોય છે તેને અચીવ કરી શકાય છે. સો દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ થિંગ. સો ઓપોર્ચ્યુનિટી સ્ટ્રક્ચર આ બધી મેટરને ઇન્ક્લુડ કરે છે. આફ્ટર દેટ પ્રિન્સિપલ નંબર 4, લેબર રિલેટેડ સ્ટ્રક્ચર. દેટ મીન્સ અપ્રોચ ટુ લાઈફ, એમ્બિશન, ફેક્ટર ઇન્ફ્લુએન્સ લેબર રિલેટેડ સ્ટ્રક્ચર. યસ, તો લેબર રિલેટેડ સ્ટ્રક્ચરની અંદર આપણે કઈ કઈ વસ્તુ ઇન્ક્લુડ કરી શકીએ? દેટ ઇઝ માય પર્સનલ સજેશન કે એકોર્ડિંગ ટુ ધ બિઝનેસ યુનિટ, જો આપણે ધંધાકીય બાબતને ધ્યાનમાં રાખીને વાત કરીએ તો ધંધાની સૌથી મોટી એસેટ મશીનરી નથી, પરંતુ એમાં કાર્ય કરી રહેલા કર્મચારી છે. જો કર્મચારી જ નહીં રહે તો બિઝનેસ યુનિટ પડી ભાંગશે, તો ખાલી ખાલી મશીનની પણ જરૂરિયાત
શું એક મોટો ક્વેશ્ચન માર્ક લાગી જાય છે. સો સૌથી અગત્યની બાબત છે કે તમે તમારી કંપનીની અંદર કાર્ય કરી રહેલા કર્મચારીની દેખરેખ સાચવણ કઈ રીતે કરો છો. લેબર સ્ટ્રક્ચર જે છે ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવે છે. ઇકોનોમિસ્ટ કુંકલ એને એક સ્પેશિયલ ઓપિનિયન આપ્યો છે કે એન્ટરપ્રિન્યોરશિપ ડેવલપમેન્ટ ડિપેન્ડ્સ ઓન ધ એક્ઝિસ્ટન્સ એન્ડ પરવેઝન ઓફ ધ અબુ શોર્ટ સ્ટ્રક્ચર્સ. યસ, ઉપરના ત્રણ સ્ટ્રક્ચર જોયા, પણ લેબર દેટ ઇઝ મેઇન થિંગ ઇન ધ બિઝનેસ યુનિટ. એન્ટરપ્રિન્યોરશિપ ડેવલપમેન્ટ બીકમ્સ ઇઝી ઇન પ્રપોર્શન ટુ ધ કન્વિનિયન્સ ઓફ ફેક્ટર શોર્ટ ઇન ધ અબવ સ્ટ્રક્ચર્સ. ચારેય જે ફેક્ટર આપેલા છે તે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, બટ લેબર રિલેટેડ સ્ટ્રક્ચર કઈ પ્રકારનું હોવું જોઈએ, તો અમુક તમે નેશનલ લેવલ ઉપર જે કંપની કાર્યરત છે તેની અંદર તમે જોશો કે તેની માટેની તેને તેનું સ્ટાન્ડર્ડ ઓફ લિવિંગ ઇન્ક્રીઝ થાય છે. એની પાછળનું કારણ છે તેને રેસિડેન્શિયલ ફેસિલિટી, ફૂડ, હેલ્થ ઇન્શ્યોરન્સ, એના તમામ પ્રકારના જે જરૂરિયાતના જે પાસાઓ છે તેનું ખૂબ જ સારી રીતે ધ્યાન રાખવામાં આવે છે. અને 8 કલાકની શિફ્ટમાં નોકરી આપવી, આ પ્રકારનું જે આખું સ્ટ્રક્ચર છે એકોર્ડિંગ ટુ ધ ટાઈમ તેને સેલેરી પ્રોવાઈડ કરવામાં આવે છે ત્યારે કર્મચારી વધુ કાર્ય કરવા માટે સક્ષમ થાય છે. તો આપણે એક રીતે વિચારીએ તો એ આપણી ઇન્કમ છે, દેટ ઇઝ ધ મેઇન પાર્ટ ઇન ધ બિઝનેસ યુનિટ. સો લેબર રિલેટેડ સ્ટ્રક્ચર શુડ બી લાઈક દેટ. ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ થિંગ ફોર ધ બિઝનેસ યુનિટ.